નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે ફરીવાર પાઠક સ્કૂલ અમરેલી વતી હું ડોક્ટર અભિષેક જોશી તમારી સામે કેમિસ્ટ્રી વિષય ધોરણ 12 સાયન્સ ની ચર્ચા કરવા આપણે ભેગા થયા છીએ. વિદ્યાર્થી મિત્રો, ગયા લેક્ચરોમાં આપણે આલ્કોહોલની સિન્થેસિસ એટલે કે બનાવટ એની ચર્ચા આપણે કરતા હતા. એમાં આપણે બે પ્રકાર પૂરા કર્યા છે, જેનું નાનું એવું રિવિઝન કરી લઈએ. પહેલો પ્રકાર હતો આલ્કિન સંયોજનોમાંથી આલ્કોહોલ. તો આલ્કિનમાંથી આલ્કોહોલ બનાવવા માટે પાછી બે પ્રક્રિયાઓ હતી, એસિડ ઉદ્દીપકીય જલીયકરણ દ્વારા અને બીજી પ્રક્રિયા હતી હાઇડ્રોબોરેશન ઓક્સિડેશન દ્વારા. જેમાં એસિડ ઉદ્દીપકીય હાઇડ્રેશન અથવા જલીયકરણ જેમાં આપણે માર્કોનિકો નિયમનો ઉપયોગ કર્યો હતો, જ્યારે હાઇડ્રોબોરેશન ઓક્સિડેશન પ્રક્રિયામાં આપણે પ્રતિ માર્કોનિકો નિયમનો ઉપયોગ કર્યો હતો. એના પછી બીજો પ્રકાર હતો કાર્બોનિલ સંયોજનોમાંથી આલ્કોહોલ. એમાં પાછા પેટા બે પ્રકાર હતા, આલ્ડીહાઇડ અને કીટોનમાંથી આલ્કોહોલ, અને બીજો પ્રકાર હતો એસ્ટર અને કાર્બોક્સિલિક એસિડમાંથી. પહેલા પ્રકારની વાત કરીએ તો આલ્ડીહાઇડ અને કીટોનનું જો આપણે પ્રક્રિયા કરીએ તો લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રેટ, સોડિયમ બોરોહાઇડ્રેટ જેવા પ્રબળ રિડક્શન કરતા વડે રિડક્શન કરવામાં આવે તો આલ્ડીહાઇડમાંથી આપણને પ્રાથમિક આલ્કોહોલ, જ્યારે કીટોનમાંથી દ્વિતીયક આલ્કોહોલ મળે છે. બીજો પ્રકાર હતો એસ્ટર અને કાર્બોક્સિલિક એસિડમાંથી. તો કાર્બોક્સિલિક એસિડનું જો આપણે પ્રબળ રિડક્શન કરતા વડે રિડક્શન કરવામાં આવે તો નિપજ તરીકે પ્રાથમિક આલ્કોહોલ મળે. પણ પ્રાથમિક આલ્કોહોલમાં રિડક્શન કરતા તરીકે વપરાતો લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રેટ ખૂબ જ ખર્ચાળ છે. એટલા માટે થઈ અને એસ્ટરનું જો એસ્ટરની બનાવટ કરી લેવામાં આવે, એટલે કે આ કાર્બોક્સિલિક એસિડમાંથી એસ્ટર બનાવી નાખવામાં આવે, તો કાર્બોક્સિલિક એસિડમાંથી એસ્ટર કઈ રીતના બનાવ્યો હતો? તો કે કાર્બોક્સિલિક એસિડની આલ્કોહોલ સાથે પ્રક્રિયા કરીએ તો આપણને એસ્ટર મળે, અને આ એસ્ટરનું જળ વિભાજન કરવામાં આવે તો આપણને પ્રાથમિક આલ્કોહોલ નિપજ તરીકે મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આલ્કોહોલની બનાવટના બે પ્રકાર આપણે પૂરા કરેલા છે. આજે આપણે ત્રીજો મહત્વનો પ્રકાર જોવો છે, આલ્કોહોલની બનાવટ ગ્રિગ્નાર્ડ પ્રક્રિયકમાંથી. ગ્રિગ્નાર્ડ પ્રક્રિયકને વિદ્યાર્થી મિત્રો આપણે ટૂંકમાં શું કહીએ છીએ? તો કે RMGX. ગ્રિગ્નાર્ડ પ્રક્રિયક એટલે શું થાય છે? RMGX, આલ્કાઇલ મેગ્નેશિયમ હેલાઇડ. ગ્રિગ્નાર્ડ પ્રક્રિયકને બીજી રીતના આપણે કહેવું હોય તો આલ્કાઇલ મેગ્નેશિયમ હેલાઇડ. ગ્રિગ્નાર્ડ પ્રક્રિયક દ્વારા પણ આલ્ડીહાઇડ અને કીટોનમાંથી આલ્કોહોલ મેળવી શકાય છે. આ પ્રક્રિયા શું કામ વિશિષ્ટ છે અથવા વધારે મહત્વની છે એની આપણે ચર્ચા કરવાની છે. શું કામ? બરાબર. તો ગ્રિગ્નાર્ડ પ્રક્રિયક RMGX આલ્કોહોલ સંયોજનોને આલ્ડીહાઇડ અને કીટોન સંયોજનોની ગ્રિગ્નાર્ડ પ્રક્રિયકો સાથે પ્રક્રિયાથી બનાવી શકાય છે. એટલે કે આલ્કોહોલ બનાવવો હોય તો આલ્ડીહાઇડ અને કીટોન આની પ્રક્રિયા જો ગ્રિગ્નાર્ડ પ્રક્રિયક સાથે કરવામાં આવે તો આપણને નિપજ તરીકે આલ્કોહોલ મળે છે. વિદ્યાર્થી મિત્રો, કઈ રીતના આલ્કોહોલ મળે છે એની આપણને કઈ ક્રિયાવિધિ સમજાવી છે. હવે અહીંયા મેં કાર્બોનિલ લખેલું છે, બરાબર. હવે કાર્બોનિલ એટલે શું? તો કાર્બોનિલ એટલે આલ્ડીહાઇડ પણ થઈ શકે, કીટોન પણ થઈ શકે. આલ્ડીહાઇડ એટલે કાર્બોનિલ એટલે આલ્ડીહાઇડ અને કીટોન બંને થઈ શકશે, બરાબર. તો કાર્બોનિલની ગ્રિગ્નાર્ડ પ્રક્રિયક સાથે એટલે કે RMGX. હવે વિદ્યાર્થી મિત્રો, તમને બધાને ખ્યાલ હશે ગ્રિગ્નાર્ડ પ્રક્રિયકમાં RMGX માં આલ્કાઇલની વિદ્યુત ઋણતા વધારે છે. આલ્કાઇલની વિદ્યુત ઋણતા વધારે એટલે આ R અને Mg વચ્ચેના બંધના ઇલેક્ટ્રોન કોના તરફ આકર્ષાયેલા હોય? તો કે R તરફ. એટલે ત્યાં આપણે માઈનસ ડેલ્ટા, Mg પ્લસ ડેલ્ટા. એવી રીતના કાર્બોનિલ સમૂહમાં કાર્બન અને ઓક્સિજનમાં વિદ્યુત ઋણતા કોની વધારે? તો કે ઓક્સિજનની. એટલે આ બંધના ઇલેક્ટ્રોન કોના તરફ આકર્ષાયેલા રહે? તો કે ઓક્સિજન તરફ. તો કાર્બન કેવો બની જાય? પ્લસ ડેલ્ટા. અને ઓક્સિજન કેવો બની જશે? તો કે માઈનસ ડેલ્ટા. તો હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણી પાસે પ્લસ ડેલ્ટા, માઈનસ ડેલ્ટા, પ્લસ ડેલ્ટા એની એક સિચ્યુએશન હાથમાં છે. હવે ગ્રિગ્નાર્ડ પ્રક્રિયકમાં જે આલ્કાઇલ સમૂહ જેની ઉપર ઋણ વિદ્યુત ભારિત છે એ કેન્દ્રાનુરાગી પ્રક્રિયક તરીકે વર્તે. કેન્દ્રાનુરાગી પ્રક્રિયક તરીકે વર્તે તો પોતાની ઉપર કેવો વીજભાર હોય? તો કે માઈનસ.
અને કેન્દ્ર એટલે પ્લસ, તો કાર્બન પ્લસ ડેલ્ટા છે. તો આ આલ્કાઇલ સમૂહ કાર્બન સાથે જોડાશે. હવે કાર્બન સાથે જોડાય તો કાર્બોનિલમાં કાર્બન અને ઓક્સિજન વચ્ચેના ડબલ બંધના ઇલેક્ટ્રોન કોના તરફ આકર્ષાયેલા રહેશે? તો કે ઓક્સિજન તરફ. એટલે આ બંધના ઇલેક્ટ્રોન ક્યાં આવી જશે? ઓક્સિજન તરફ. તો અહીંયા આપણને એક નિપજ મળે છે. જો આ કાર્બન જેની બે સંયોજકતા હતી એમ કાર્બોનિલનો. હવે આ આલ્કાઇલ સમૂહ કોની સાથે જોડાઈ ગયો? તો કે કાર્બન સાથે. એટલે આ કાર્બન સાથે ઓક્સિજન હવે કેવો થઈ ગયો? તો કે ઋણ વીજભાર MgXM. આજે આપણને એક નિપજ મળે છે. એ નિપજનું નામ છે યોગશીલ નિપજ. હજી આપણને આલ્કોહોલ મળ્યો નથી. હવે આ યોગશીલ નિપજનું જળ વિભાજન કરવામાં આવે H2O. જળ વિભાજન કરીએ એટલે વિદ્યાર્થી મિત્રો શું થશે? આ O અને Mg વચ્ચેનો બંધ તૂટશે. O અને Mg વચ્ચેનો બંધ તૂટે તો આ O- તો H2O માંથી H+ મળી જાય. એટલે O- સાથે કોણ જોડાઈ જશે? H+ અને Mg સાથે કોણ જોડાઈ જાય? તો કે OH-. તો અહીંયા આપણને શું મળ્યું? જો RC બે સંયોજકતા અને ઓક્સિજન સાથે કોણ જોડાઈ ગયું? H. એટલે RCOH. એટલે આપણને કઈ નિપજ મળી ગઈ વિદ્યાર્થી મિત્રો? તો કે આલ્કોહોલ. ગ્રિગ્નાર્ડ પ્રક્રિયા દ્વારા આલ્ડીહાઇડ અને કીટોનમાંથી આલ્કોહોલ બનાવવાની આ ક્રિયાવિધિ છે. હવે અહીંયા આપણે લખ્યું છે કાર્બોનિલ. હવે કાર્બોનિલમાં આલ્ડીહાઇડ પણ આવી શકે, કીટોન પણ આવી શકે. તો આપણે ઉદાહરણ દ્વારા સમજશું કે કઈ રીતના આલ્ડીહાઇડ અને કીટોન આલ્કોહોલ આપે છે. અહીંયા પ્રથમ પ્રક્રિયામાં આપણે આલ્ડીહાઇડ તરીકે મિથેનોલનો ઉપયોગ કર્યો છે. બરાબર? HCHO મિથેનોલ, જેની ગ્રિગ્નાર્ડ પ્રક્રિયક સાથે પ્રક્રિયા થાય. હવે વિદ્યાર્થી મિત્રો આપણે હમણાં જ ચર્ચા કરી, કાર્બોનિલ કાર્બન સાથે કોણ જોડાશે? તો કે આલ્કાઇલ સમૂહ. બરાબર? એટલે જો આ CH2 અને હવે એની સાથે કોણ જોડાઈ ગયું? R. એટલે જો RCH2 હવે O- અને એની સાથે કોણ જોડાશે? MgX. એટલે આ RCH2OMgX. હવે આનું જળ વિભાજન કરવામાં આવે એટલે આ બંધ તૂટશે. તો આ O- ત્યાં H+ અને Mg+ ત્યાં OH-. એટલે RCH2OH અને વત્તા MgOHX. તો RCH2OH એટલે કયા પ્રકારનો આલ્કોહોલ મળે છે? તો કે પ્રાથમિક આલ્કોહોલ. કાર્બોનિલમાં આપણે આલ્ડીહાઇડ તરીકે કોનો ઉપયોગ કર્યો? મિથેનોલનો. હવે મિથેનોલ સિવાયનો જો આલ્ડીહાઇડ લેવામાં આવે, અહીંયા લખ્યું છે આપણે અન્ય આલ્ડીહાઇડ. બરાબર? મિથેનોલ સિવાયનો જો આલ્ડીહાઇડ લેવામાં આવે તો વિદ્યાર્થી મિત્રો ક્રિયાવિધિ તો આ જ રહેશે. આ આલ્કાઇલ સમૂહ કોની સાથે જોડાશે? તો કે કાર્બોનિલ કાર્બન સાથે. એટલે આ C ડબલ બોન્ડ O ના ઇલેક્ટ્રોન ક્યાં આવી ગયા? ઓક્સિજન ઉપર. એટલે O- અને MgX. એટલે અહીં આપણે જોઈ શકીએ RCH. હવે આ કાર્બન સાથે કોણ જોડાણું? તો કે R'. એટલે આ R' OMgX. જળ વિભાજન કરીએ એટલે આ બંધ તૂટશે. O- તો ત્યાં કોણ જોડાઈ જશે? H+ અને Mg+ તો ત્યાં કોણ જોડાઈ જશે? OH-. તો ફરીવાર RCH R' અને હવે ઓક્સિજન સાથે કોણ આવી ગયું? H. તો RCH R'OH. એટલે આ આલ્કોહોલ મેળો પણ કેવા પ્રકારનો આલ્કોહોલ છે? તો કે દ્વિતીયક. આલ્કોહોલ ખરો પણ કેવો? તો કે દ્વિતીયક આલ્કોહોલ. મિથેનોલ પછી મિથેનોલ સિવાયનો એક આલ્ડીહાઇડ. અને હવે આપણે ઉદાહરણ તરીકે લઈએ છીએ કીટોન. તો કીટોનમાં પણ આ જ ક્રિયાવિધિ ફોલો કરશું. કાર્બોનિલ કાર્બન સાથે કોણ જોડાશે? તો કે ગ્રિગ્નાર્ડ પ્રક્રિયકનો આલ્કાઇલ સમૂહ. એટલે આ કાર્બન ઓક્સિજન બંધના ઇલેક્ટ્રોન ક્યાં આવી ગયા? ઓક્સિજન ઉપર. એટલે ઓક્સિજન- તો Mg+X એની સાથે જોડાઈ જાય. તો જો RC R' અને હવે આ કાર્બન સાથે કોણ જોડાણું? R'. એટલે આ R'. OMgX. હવે જળ વિભાજન કરીએ એટલે આ બંધ તૂટશે. O- એટલે ત્યાં કોણ આવી જશે? H2O માંથી H+ અને OH- તો ઈ ક્યાં આવી જશે? Mg+ સાથે. તો ફરીવાર
R C R dash R double dash O H R C R dash R double dash O H તો આ કયા પ્રકારનો આલ્કોહોલ મળે છે તૃતીયક વિદ્યાર્થી મિત્રો આપણે આલ્કોહોલની અત્યાર સુધીની જેટલી બનાવટ જોઈ એમાં જો તમે વ્યવસ્થિત રિવિઝન કરો તો આપણે બે પ્રકારના આલ્કોહોલ જ બનાવ્યા છે પ્રાથમિક આલ્કોહોલ દ્વિતીયક આલ્કોહોલ પણ ગ્રિગ્નાર્ડ પ્રક્રિયકો દ્વારા જે આલ્કોહોલ બનાવવાની પ્રક્રિયા છે એની ખાસિયત એ છે કે આ એક જ પ્રક્રિયા દ્વારા પ્રાથમિક આલ્કોહોલ દ્વિતીયક આલ્કોહોલ અને તૃતીયક આલ્કોહોલ બનાવી શકાય છે અગાઉની જેટલી આપણે બનાવટની પ્રક્રિયાઓની ચર્ચા કરી તેમાં પ્રાથમિક અને દ્વિતીયક આલ્કોહોલ જ બનાવી શકાણા હતા નહીં કે તૃતીયક પણ આ એક પ્રક્રિયા દ્વારા પ્રાથમિક આલ્કોહોલ દ્વિતીયક આલ્કોહોલ તૃતીયક આલ્કોહોલ ગ્રિગ્નાર્ડ પ્રક્રિયક દ્વારા આલ્કોહોલ બનાવવાની પ્રક્રિયામાં યાદ રાખવા માટે સરળ ટ્રીક મિથેનોલનો ઉપયોગ કરશું પ્રાથમિક આલ્કોહોલ મિથેનોલ સિવાયનો આલ્ડીહાઇડનો ઉપયોગ કરશું તો દ્વિતીયક આલ્કોહોલ અને જો કીટોનનો ઉપયોગ કરશું તો તૃતીયક આલ્કોહોલ મળે છે તો વિદ્યાર્થી મિત્રો આલ્કોહોલની ટોટલ 3 બનાવટની પ્રક્રિયા આપેલી છે પહેલી પ્રક્રિયા હતી આલ્કીન સંયોજનોમાંથી બીજી પ્રક્રિયા હતી કાર્બોનિલ સંયોજનોમાંથી અને ત્રીજી પ્રક્રિયાનો આજે આપણે જે ચર્ચા કરી ગ્રિગ્નાર્ડ પ્રક્રિયક દ્વારા અને ગ્રિગ્નાર્ડ પ્રક્રિયક દ્વારા પાછા ત્રણેય પ્રકારના આલ્કોહોલ પ્રાથમિક દ્વિતીયક તૃતીયક પ્રાથમિક આલ્કોહોલ કઈ રીતના તો કે મિથેનોલમાંથી દ્વિતીયક આલ્કોહોલ કઈ રીતના તો કે મિથેનોલ સિવાયના કોઈ પણ આલ્ડીહાઇડમાંથી અને તૃતીયક આલ્કોહોલ કઈ રીતના તો કે કીટોન દ્વારા મેળવી શકાય છે તો વિદ્યાર્થી મિત્રો આજનો તમારો હોમવર્કનો પ્રશ્નની જો આપણે ચર્ચા કરીએ તો એક 4 માર્ક કે 5 માર્કનો મોટો પ્રશ્ન તમારી સમક્ષ આવી શકે આલ્કોહોલની બનાવટ આપો 5 માર્કમાં મોટો પ્રશ્ન 3 પ્રક્રિયા લખવી પડે નાના પ્રશ્ન સ્વરૂપે પૂછવું હોય તો આવી રીતના પૂછી શકાય ગ્રિગ્નાર્ડ પ્રક્રિયક દ્વારા આલ્કોહોલની બનાવટ આપો કાર્બોનિલ દ્વારા આલ્કોહોલની બનાવટ આપો અને આલ્કીન સંયોજનો દ્વારા આલ્કોહોલની બનાવટ આપો તો વિદ્યાર્થી મિત્રો આ ત્રણેય પ્રક્રિયા મહત્વની છે રિવિઝન કરજો નેક્સ્ટ વિડિયોની અંદર નેક્સ્ટ લેક્ચરની અંદર ફિનોલ સંયોજનોની બનાવટ કઈ રીતના થાય છે જેની આપણે ચર્ચા કરશું સ્ટે હોમ સ્ટે સેફ થેન્ક યુ